હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું શિયાળો જેના વગર અધૂરો ગણવામાં આવે છે એવી એક ટેસ્ટી સબ્જી જે છે રીંગણનું ભરથું. જેવો શિયાળો શરૂ થાય છે એવા માર્કેટમાં ખૂબ જ સરસ ભરથાના મોટા રીંગણ મળવાનું શરૂ થઈ જાય છે. તો આજે આપણે એનો જ યુઝ કરીને આ ટેસ્ટી ચટાકેદાર કાઠિયાવાડી રીંગણનું ભરથું બનાવીશું, જેને તમે બાજરી કે જુવારના રોટલા સાથે ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં બે મોટી સાઇઝના રીંગણ લીધા છે. બંને રીંગણ મળીને ગ્રામમાં 480 ગ્રામ જેટલા થયા છે. તો બંનેને પહેલાં બરાબર મેં ધોઈને લૂછી લીધા છે. એ પછી આપણે આ રીતે ચપ્પુની મદદથી થોડા અંતરે ઉપરથી નીચે સુધી એક આ રીતે ચીરો લગાવી દેવાનો છે. એવું કરવાથી રીંગણ જો અંદરથી સડેલું હશે તો પણ આપણને ખબર પડી જાય છે અને આ રીતે જલ્દી એ શેકાઈ પણ જશે. તો આ રીતે એને ચેક કરી લેવાનું છે કે અંદરથી સડેલું છે કે સારું છે. આ જ રીતે બીજા રીંગણને પણ આપણે તૈયાર કરી લેવાનું છે. તો બંને રીંગણ મેં અહીંયા એ જ રીતે રેડી કરી લીધા છે. હવે આપણે એના ઉપર તેલવાળો હાથ લગાવી દઈશું. આ રીતે રીંગણને તેલથી જો ગ્રીસ કરી લઈશું તો રીંગણ જલ્દી શેકાઈ જાય છે. બિલકુલ પણ વધારે વાર નથી લાગતી શેકાવામાં. હવે આપણે ગેસની ઉપર રીંગણ મૂકી દઈશું અને આ રીંગણને આપણે મીડિયમ ફ્લેમ પર બધી જ બાજુથી ફેરવતા રહીને શેકી લેવાનું છે. એક ગેસ ઉપર બે રીંગણ નથી સમાતા એટલે બીજા ગેસ પર મેં બીજું રીંગણ શેકાવા માટે મૂકી દીધું છે. એટલે બંને સાથે જ શેકાઈ જશે. તો જ્યારે બધી જ બાજુથી રીંગણ શેકાઈ જાય તો આ રીતે આપણે એને ઊભું રાખીને પણ શેકી લેવાનું છે, જેથી નીચેથી પણ એ કાચું ના રહે. તમે એને ચાહો તો ચૂલા ઉપર પણ શેકી શકો છો, નહીં તો આ રીતે ગેસ પર પણ એ સરસ શેકાઈ જાય છે. તો 5 મિનિટ લાગે છે બંને રીંગણને શેકાવામાં, કારણ કે બીજા ગેસ પર આપણે બીજું પણ મૂકી દીધું છે શેકાવા. તો બંને રીંગણ શેકાઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને આ રીંગણને આપણે અત્યારે એકદમ ગરમ છે તો થોડા ઠંડા થવા દઈશું. રીંગણ થોડા ઠંડા થઈ જાય પછી આપણે આ રીતે એને છોલી લેવાનું છે. આખા જ એના જે છાલ છે આપણે કાઢી લેવાની છે. હવે આપણે ચપ્પુની મદદથી એનો જે આ રીતનો ઉપરનો ડીચાવાળો ભાગ છે એ કટ કરી લઈએ. જો પહેલાં જ આપણે દાંડી કટ કરી લીધી હોત તો પછી એને ફેરવીને શેકવામાં આપણને પ્રોબ્લેમ આવે, એટલે શેકાયા પછી જ આપણે એનો ડીચા અલગ કરવાના છે અને આ રીતે ચપ્પુથી એને નાના ટુકડામાં ચોપ કરી લઈશું. હવે ભરથું બનાવવા માટે ગેસ ઉપર એક પેન મૂક્યું છે. એમાં 1/3 કપ જેટલું એટલે કે ગ્રામમાં 80 ગ્રામ જેટલું મેં તેલ મૂક્યું છે. અડધી ચમચી જેટલું જીરું અને 5 ચમચી જેટલી એમાં હિંગ ઉમેરીશું. હવે આપણે એની અંદર એક મોટી સાઇઝનો ગ્રામમાં 100 ગ્રામ જેટલો કાંદો ઝીણો સમારીને એડ કરીશું. ભરથાની અંદર થોડું જો તમે તેલ વધારે લેશો તો એનો સ્વાદ પણ સરસ આવે છે. તો તેલ થોડું આગળ પડતું લેવું અને આ કાંદાને હવે થોડો સોફ્ટ થાય ત્યાં સુધી 2-3 મિનિટ આપણે કૂક થવા દઈએ. 2 થી 3 મિનિટ પછી આપણે એની અંદર 1.5 ટેબલસ્પૂન જેટલી 1.5 ટેબલસ્પૂન જેટલી આદુ લસણ અને તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને બરાબર એને મિક્સ કરી લેવાનું છે. તો કાંદાને અહીંયા આપણે એકદમ લાઇટ બ્રાઉન નથી થવા દીધા. થોડા સોફ્ટ થઈ જાય પછી જ આપણે એની અંદર બધું એડ કરી દેવાનું છે. તો 2 ટેબલસ્પૂન એમાં આપણે લસણની ચટણી ઉમેરીશું. આ લસણની ચટણીમાં મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું હતું એટલે વધારે તીખી નથી. તો એને પણ બરાબર મિક્સ કરીને આપણે બંનેને એકાદ મિનિટ સાંતળી લઈએ. 1 મિનિટ પછી આની અંદરથી બધું જ તેલ છૂટું પડી ગયું છે અને ચટણી બંને મસાલા એડ કર્યા હતા એમાંથી પણ કચાશ નીકળી ગઈ છે. તો હવે આપણે એમાં અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા કાંદા ઉમેરીશું, જેનો ગ્રીન અને વ્હાઇટ બંને ભાગ મેં સાથે જ કટ કરીને ઉમેર્યા છે. બરાબર મિક્સ કરી લઈશું અને હવે એની અંદર આપણે ટામેટાં ઉમેરવાના છે. તો 3 મીડિયમ સાઇઝના એટલે કે ગ્રામમાં 200 ગ્રામ જેટલા ટામેટાં ઝીણા સમારીને એડ કર્યા છે. અને ટામેટું ઉમેર્યું છે તો આપણે મીઠું પણ ઉમેરી દઈએ સ્વાદ મુજબ, જેથી ટામેટાં જલ્દી ચડી જાય. તો અહીંયા હું 1.5 ચમચી જેટલું ટોટલ મીઠું એડ કરું છું. રીંગણના ભાગનું પણ મીઠું એડ કરી દીધું છે, તો પછીથી હવે આપણે મીઠું નહીં ઉમેરીએ. હવે એને બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 3 થી 4 મિનિટ માટે કૂક થવા દેવાનું છે, જેથી ટામેટાં થોડા આપણા સોફ્ટ થઈ જાય. 3-4 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું અને એકવાર એને બરાબર આપણે મિક્સ કરી લઈએ. તમે જોઈ જ શકો છો ટામેટાં આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ થોડું છૂટું પડ્યું છે. તો હવે એની અંદર આપણે 1 ચમચી ધાણાજીરું પાવડર ઉમેરીએ. 1 ટેબલસ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, આનાથી કલર ખૂબ જ સરસ આવશે. 1 ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું અને 5 ચમચી જેટલી થોડી એવી આપણે એમાં હળદર ઉમેરીશું. હળદર એકદમ ઓછી ઉમેરી છે. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે થવા દઈએ. એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો બધું જ તેલ મસાલામાંથી છૂટું પડી ગયું છે. તો હવે જે રીંગણ આપણે ચોપ કરીને રાખ્યા હતા એ એમાં એડ કરી દઈએ. આ જે ક્વોન્ટિટી છે એ 3 વ્યક્તિના હિસાબથી છે. તો જો તમારા ઘરે મેમ્બર વધારે હોય તો તમારે ક્વોન્ટિટી ડબલ કે ટ્રિપલ કરીને લઈ લેવાની છે.
તો બરાબર મિક્સ કરીને હવે આપણે ઢાંકણ ઢાંકીને 3 થી 4 મિનિટ માટે ફાઇનલી આ ભરથાને કૂક થવા દઈશું. 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ભરથામાંથી સાઈડ પરથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે છેલ્લે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું. અત્યારે શિયાળામાં લસણ ખૂબ જ સરસ મળે છે માર્કેટમાં. તો ગ્રીન અને વ્હાઇટ ભાટ મેં સાથે જ કાપીને લીધું છે. 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે આપણે ગેસ બંધ કરીને આ રીંગણના ભરથાને સર્વ કરી લઈશું. શિયાળામાં તમે ગરમા ગરમ આ ભરથાને રોટલી, ભાખરી, બાજરા કે જુવારના રોટલા સાથે ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. શિયાળામાં દર વર્ષે દરેક ઘરોમાં બનતી આ એક કોમન રેસીપી છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.